સોમનાથ મંદિર જવાનું છે. હા, પહોંચી ગયા. ઓકે, હવે જો તો અંદર શું દેખાય છે? અંદર છે ને શિવલિંગ છે, પછી ગાય છે અને ટોટલ છે. ઓકે, શિવલિંગ ઉપર શું છે લખેલું? ડેકોરેશન. શિવલિંગ ઉપર ઓમ લખેલું છે. હા, પછી ડેકોરેશન છે કઈ? હા. શું છે? એમાં છે ને હાર રાખ્યા છે અને ઓમની ઉપર છે ને ટ્રાયંગલ શેપનો હાર ચોંટાડેલો છે. કેવા કલરના હાર? ટ્રાયંગલમાં. હા, હાર કેવા કલરના છે? કયા ફૂલના છે? એમાં છે ને રેડ છે, હા, યેલો છે હા, અને પિંક છે. બરાબર. એ 3 કલર છે. બીજું શું દેખાય છે? બીજું ઓમની ઉપર છે ને હા, એક ટ્રાયંગલ શેપમાં હાર ચોંટાડેલો છે. બરાબર. પછી બીજું કોઈ અંદર ગોડ કે બીજા કોઈ? હા છે. કોણ છે? પાર્વતી માતા. ઓકે, એમના ડ્રેસ કેવા કલરના દેખાય છે કઈ? એ દેખાય છે પણ બહુ બ્લર દેખાય છે. ઓકે, બીજું શું દેખાય છે બહાર? બહારની તરફ જાવ ને તો ત્યાં સોમનાથ બીચ દેખાય છે. નહીં, મંદિરમાં બીજું શું છે? મંદિરમાં બીજું છે ને તો ત્યાં સોમનાથ બીચ દેખાય છે. નહીં, મંદિરમાં બીજું શું છે? મંદિરમાં બીજું છે ને ઉભા રહ્યા, થોડું કઈ ગોતવા દે. હા, ત્યાં છે ને એક સાધુ આટા મારે છે અને એને છે ને ઓરેન્જ કલરની ધોતી પહેરી છે અને વ્હાઈટ કલરનું ટી શર્ટ પહેર્યું છે. બરાબર. પછી મંદિરમાં પેલું કાચબો કે તો એ શું છે? ઈ છે ને આપણે લાઈનમાં ઊભો હોય ને હા, ત્યારે છે ને કામ બેઝ બનાવેલો છે. એની ઉપર એક ગાય છે મીડિયમ સાઈઝની અને પછી એક કઈક કબડ જેવું બનાવ્યું છે ને આડું બનાવ્યું છે. એની અંદર એક ટોટલ રાખ્યો છે. ઈ બે જીવતા નથી. બરાબર. એની ઉપર કઈ ડેકોરેશન? એની ઉપર હા શું છે? હારનો છે. બરાબર. અને ઈ છે ને ગાય ઉપર હાર નાખ્યો છે ને ઈ ટોટલ નું ઓલું જે કબડ જેવું છે ને એની ઉપર આવે છે. બરાબર. પછી અંદર તું કેતો તો પૂજારી, એને કેવા કપડા પહેર્યા છે? એને છે ને ઓરેન્જ કલરની ધોતી પહેરી છે અને છે ને એક